નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું હું વિવેક સવરિયા વિશ્વેસર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર મિત્રો આપણે જ્યારે મળ્યા છીએ ત્યારે ધોરણ 10 વિજ્ઞાન પાઠ 11 વિદ્યુત ચેપ્ટર લેક્ચર નંબર 5 આવ્યા છીએ. તો મિત્રો, જે તમે મિત્રો જો નવા છો અને આગળના લેક્ચર જોવાના બાકી છે તો આપણા સરસ મજાની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. વિડીયો તમે આપણી ચેનલ પરથી નિહાળી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક પણ આપણી એપ્લિકેશનની ડાઉનલોડ કરવાની છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને કોઈ પણ પ્રકારનું સોલ્યુશન જોતું છે, સ્વઅધ્યયન પોથી હોય, એકમ કસોટી હોય, તમામ પ્રકારનું સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન પર મળી રહેશે. એના વિડીયો આપણને ચેનલ પરથી મળી રહેશે. તો મિત્રો, તમે લાઈક શેર ખાસ કરો. મિત્રો, વિડીયોને તમારા મિત્ર સર્કલ સુધી પહોંચાડો. ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી કરીને તમને નવી નવી નોટિફિકેશન મળી રહેશે. બેલ આઇકન બટન ખાસ દબાવો. તો મિત્રો, પાઠ 11 વિદ્યુત લેક્ચર નંબર 5 લાસ્ટ લેક્ચર આ ચેપ્ટરનો, અને આગળના લેક્ચર જોવાના બાકી છે તો તમે એને પણ આપણી ચેનલને વિઝિટ કરજો, એને પણ નિહાળી શકો છો. વિદ્યુત પ્રવાહ વડે ઉષ્મા કેવી રીતે ઉદ્ભવે છે? 53 નંબરનો પ્રશ્ન. વિદ્યુત પ્રવાહ વડે ઉષ્મા કેવી રીતે ઉદ્ભવે છે? વિદ્યુત કોષ અથવા બેટરી વિદ્યુત ઉર્જાનો સ્ત્રોત છે. વિદ્યુત કોષ અથવા બેટરીમાં થતી રાસાયણિક પ્રક્રિયાને કારણે બેટરીના બે ધ્રુવો વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ઉદ્ભવે છે. બે ધ્રુવો, ધન ને ઋણ ધ્રુવ. આ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બેટરી સાથે જોડેલ કોઈ અવરોધ કે અવરોધોના તંત્રમાં ઇલેક્ટ્રોન્સને ગતિમાં લાવે છે. પરિણામે તેમાં વિદ્યુત પ્રવાહ વહેવા લાગે છે. ઇલેક્ટ્રોન્સનું વહન જાળવી રાખવા બેટરીમાંથી ઉર્જા મળતી રહેવી જોઈએ. બેટરીમાંથી મળતી ઉર્જાનો અમુક અંશ સજ ઇલેક્ટ્રોન્સનું વહન જાળવી રાખવામાં વપરાય છે. બાકીની ઉષ્મા ઉર્જામાં ફેરવાય છે અને ઉપકરણનું તાપમાન વધે છે. એટલે એકમાંથી બીજામાં ઉષ્માનું શું થાય છે? રૂપાંતરણ થાય છે. વિદ્યુત ઉર્જાની સમજૂતી આપી તેનું સૂત્ર મેળવો, જૂલનો તાપીય નિયમ મેળવો. તો મિત્રો, કોઈ પણ પ્રકારના પ્રવાહને અવરોધે કોઈ પણ તાર, તેથી તેમાંથી સતત પ્રવાહ મેળવવા માટે આપણે કાર્ય થવું જોઈએ. તો આર માંથી વિદ્યુત પ્રવાહને વહેવા માટે થતું કાર્ય એ વિદ્યુત સ્થિતિમાનના સમપ્રમાણમાં હોય છે. એટલે W બરાબર VQ. ઓલરેડી સૂત્ર V બરાબર W બાય Q, આવું સૂત્ર આપણે હતું વિદ્યુત સ્થિતિમાનનું. W સૂત્ર કરતા બનાવો તો V બરાબર W બરાબર VQ, V બરાબર IR અને Q બરાબર IT. આને આધારે સૂત્ર શું મળે બોલો? I સ્ક્વેર RT ઇઝ ઇક્વલ ટુ આપણને શું મળી ગયા? W મળી ગયા. શું મળી ગયા મિત્રો? W મળી ગયા. હવે આ કાર્યનું રૂપાંતર કેમાં થાય મિત્રો? ઉર્જામાં થાય. આ ઉર્જાને કહેવાય ઉષ્મા ઉર્જા H. H બરાબર શું થઈ જાય મિત્રો? I સ્ક્વેર RT. બીજું છેલ્લે શું કહેવાય મિત્રો? જૂલનો તાપીય નિયમ કહે છે. ઉષ્મા ઉર્જાનો SI એકમ જૂલ છે, તેના બીજા એકમો વોટ સેકન્ડ અને કિલોવોટ કલાક છે. શું છે મિત્રો? કિલોવોટ કલાક છે. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની સ્લાઇડ તમારી સમક્ષ છે. એનસીઆરટી આધારિત ઘટાડેલા નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ 10 ની રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન અને ભૌતિક વિજ્ઞાનને આવરી લેતી એક જ બુક, જેમાં તમામ ભાગ ધોરણ 10 વિજ્ઞાનના આપેલા છે. જેમાં ધોરણ 10 માટે અતિ ઉપયોગી પંચામૃત કહી શકાય. સરળ શબ્દોમાં રજૂઆત, વિશિષ્ટ લખાણ શૈલી, દરેક પ્રશ્નોના મુદ્દાસર જવાબ, શોર્ટકટ ચાવી અને સરસ મજાના ચાર્ટ પણ આપેલા છે, જેથી તમે એમાંથી સારી એવી ચાવી મેળવી શકશો અને એને તમે મેળવીને તમે એને શોર્ટકટ ચાવીમાંથી મોટા પ્રશ્નો પણ લખી શકશો. તો તમારે એના માટે આપણી એપ્લિકેશનને વિઝિટ કરવાની છે અને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક આપણી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એની ઉપરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી ઇન્સ્ટોલ કરો અને એપ્લિકેશનની વિઝિટ કરો અને ધોરણ 10 વિજ્ઞાનના વિભાગ તરફ જશો તો તમને આ બુક જોવા મળશે અને એને તમારે ડાઉનલોડ કરવાની છે. તમારા મિત્ર સર્કલને પણ જાણ કરો.
જૂલનો તાપીય નિયમ લખી સમજાવો. જૂલનો તાપીય નિયમ પહેલો કોના ઉપર આધાર રાખે છે? તો જૂલનો તાપીય નિયમ એક સૂત્ર ઉપર આધાર રાખે, H બરાબર I² RT. પહેલું એ વિદ્યુત પ્રવાહના સમપ્રમાણમાં હોય છે, I ના સમપ્રમાણમાં હોય છે. વિદ્યુત પ્રવાહના કેવા પ્રમાણમાં હોય છે? સમપ્રમાણમાં હોય છે. બીજો પોઈન્ટ, અવરોધ R ના પણ સમપ્રમાણમાં હોય છે. અવરોધ R ના કેવા પ્રમાણમાં હોય છે? સમપ્રમાણમાં હોય છે. પછી પણ સમય t ના પણ કેવા પ્રમાણમાં હોય છે? સમપ્રમાણમાં હોય છે. એટલે આપણે કહી શકીએ H બરાબર I² RT. શું કહી શકાય? H બરાબર I² RT. શા માટે હીટરનું દોરડું ચળકતું નથી? દોરડાને ઇંગ્લિશમાં કોડ કહેવાય. જ્યારે તેનો તાપીય ઘટક ચળકે છે. કારણ કે વિદ્યુત હીટર જે હોય ને એનો તાપીય ઘટક ખૂબ ઊંચા અવરોધમાંથી એટલે કે ઊંચા અવરોધ વાળી મિશ્ર ધાતુનો બનેલો હોય છે. પણ તેનો તાર હોય ને નીચા અવરોધનો હોય છે, ધાતુનો બનેલો હોય છે, તાંબાનો હોય છે. એમ આમ ખૂબ ઊંચા અવરોધ વાળા તાપીય ઘટક માંથી વિદ્યુત પ્રવાહ પસાર થતા તેમાં H બરાબર I² RT મુજબ ઉષ્મા ઉત્પન્ન થાય છે. પરિણામે તે ખૂબ ગરમ થવાથી ચળકે છે. જ્યારે વિદ્યુત હીટરના ખૂબ નીચા અવરોધ વાળા જોડાણ તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતા તેમાં ખૂબ ઓછી ઉષ્મા ઉત્પન્ન થાય છે. પરિણામે તે ગરમ થતો નથી અને ચળકતો નથી. ગરમ નથી થતો અને ચળકતો નથી એનું આ કારણ છે, ગરમ થાય છે. રોજબરોજના જીવનમાં વિદ્યુત પ્રવાહની તાપીય અસરના ઉપયોગો. પહેલો ઉપયોગ બધાને આવડે જ ત્યાં, વિદ્યુત ઇસ્ત્રી, વિદ્યુત ટોસ્ટર, વિદ્યુત હીટર વગેરેની કાર્ય પદ્ધતિમાં. બીજું, વિદ્યુત બલ્બના ફિલામેન્ટને ગરમ કરી પ્રકાશ મેળવવા માટે. વિદ્યુત ફ્યુઝમાં કે જેના વડે ઘરના વિદ્યુત જોડાણો અને વિદ્યુત ઉપકરણોને રક્ષણ મળે છે. આ બધા કોના છે? વિદ્યુત પ્રવાહની તાપીય અસરના ઉપયોગો છે. 61 નંબરનો પ્રશ્ન, વિદ્યુત બલ્બ વડે પ્રકાશ ઉત્પન્ન કરવા માટે વિદ્યુત પ્રવાહની તાપીય અસર કઈ રીતે ઉપયોગી છે સમજાવો. જો જ્યારે વિદ્યુત બલ્બના ખૂબ પાતળા અને ઊંચા અવરોધ વાળા ટંગસ્ટનના ફિલામેન્ટમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે ફિલામેન્ટ ખૂબ ગરમ થાય છે અને પ્રકાશનું ઉત્સર્જન થાય છે. પ્રકાશ ક્યારે ઉત્સર્જાય? ક્યારે ઉત્પન્ન થાય? જ્યારે ફિલામેન્ટ ગરમ થાય ત્યારે. ફિલામેન્ટ બનાવવા ટંગસ્ટન ધાતુનો ઉપયોગ થાય. 1 માર્ક્સનો હેતુલક્ષી પ્રશ્ન અહીં લખું છું, હેતુલક્ષી પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. કારણ કે તેનું ગલન બિંદુ ખૂબ ઊંચું હોય છે. તેના ઊંચા ગલન બિંદુને કારણે તે પીગળ્યા વગર ઉષ્મા જાળવી રાખી ખૂબ ગરમ થાય છે અને પ્રકાશ શું થાય છે? ઉત્સર્જિત થાય. અહીંયા સરસ મજાનો આપણે ઘરે જે ગોળો આવે, મતલબ આમ કહીએ તો ગ્લો, એ આપ્યો છે. એની અંદર આર્ગોન અથવા નાઇટ્રોજન વાયુ હોય છે. ધ્યાનમાં લેજો. ટંગસ્ટનના બીજા ગુણધર્મો જેવા કે તેનું લચીલાપણું અને ઊંચા તાપમાને પણ બાષ્પીકરણનો નીચો દર બલ્બના ફિલામેન્ટ બનાવવા માટે અનુકૂળ છે. જો બલ્બમાં હવા હોય તો ઓક્સિજનની હાજરીમાં ખૂબ ગરમ ફિલામેન્ટ જલ્દી બળી જાય છે, તેનું આયુષ્ય ઓછું થાય છે. તેથી બલ્બમાં નિષ્ક્રિય વાયુ 2 ભરવામાં આવે. ટીક કરી નાખજો, પરીક્ષામાં પૂછાય. હેતુલક્ષી 2 વાયુ આર્ગોન અથવા નિયોન ભરવામાં આવે. આવા વાયુઓ ગરમ ફિલામેન્ટ સાથે રાસાયણિક પ્રક્રિયા કરતા નથી. પરિણામે ફિલામેન્ટનું આયુષ્ય ખૂબ વધે છે. બલ્બમાં મોટા ભાગની વિદ્યુત ઉર્જાનું ઉષ્મા ઉર્જામાં રૂપાંતર થાય છે અને બહુ ઓછી વિદ્યુત ઉર્જાનું પ્રકાશમાં રૂપાંતર થાય છે. તેથી ફિલામેન્ટ વાળા બલ્બ
ઓછા પાવર કાર્યક્ષમ હોય છે. ત્યારે ટ્યુબલાઇટમાં ફિલામેન્ટનો ઉપયોગ થતો ન હોવાથી તે વધુ કાર્યક્ષમ હોય છે. આ ધ્યાનમાં લેજો. ચાલો વિદ્યુત ફ્યુઝ પર નોંધ લખો. ફ્યુઝ શું છે? તો ફ્યુઝની વાત પહેલા હું કરી દઉં તો ઓછા ગલનબિંદુ વાળો અવરોધ વાળો એ સરસ મજાનો એક નીચા ગલનબિંદુ ધરાવતો તાર છે અને એને ફ્યુઝને લાઈવ વાયર સાથે શ્રેણીમાં જોડવામાં આવે છે. કેમાં જોડવામાં આવે? શ્રેણીમાં. આમાં મિશ્ર ધાતુ એલ્યુમિનિયમ, તાંબુ, લોખંડ, શીશુ વગેરેના તારનો ટુકડો હોય છે. જો ચોક્કસ મૂલ્યના પ્રવાહ કરતા મોટો પ્રવાહ પરિપથમાં વહે તે તો ફ્યુઝ તારનું તાપમાન વધે છે. પ્રવાહ વધી જાય તો ફ્યુઝ તારનું તાપમાન વધે એટલે પરિપથ ખુલ્લો કરે છે. પરિણામે પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહેવાનો બંધ થઈ જાય અને ઉપકરણને કોઈ નુકસાન થતું નથી. પણ આમ કહીએ ને તો ફ્યુઝ ઉડી જાય. ફ્યુઝ ઉડી જાય એટલે તમામ ઉપકરણોમાં કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. અને આપણા ઘર વપરાશમાં યાદ રાખજો કેટલા રેટિંગ વાળા ફ્યુઝ વાપરવામાં આવે છે વધારે તો ઘર વપરાશમાં વપરાતા ફ્યુઝ 1 એમ્પિયર, 2 એમ્પિયર, 3 એમ્પિયર, 5 એમ્પિયર અને 10 એમ્પિયર વગેરે જેવા માનાંક એટલે કે રેટિંગ ધરાવે છે. રાઈટ. 220 વોલ્ટ કાર્યરત 1 કિલોવોટની ઇસ્ત્રીમાંથી વહેતો પ્રવાહ I બરાબર 4.6454 એમ્પિયર જેટલો હોય છે. 5 માનાંક વાળો ફ્યુઝ વાપરવો જોઈએ. વિદ્યુત પાવર એટલે શું? બધાને આવડે. પાવરની વ્યાખ્યા આપણે 10મા ચેપ્ટરમાં 9મા ચેપ્ટરમાં જોઈ. એકમ સમયમાં થતું કાર્ય. રાઈટ. પણ આમ કહીએ ને પાવર એટલે બીજી ભાષાની વ્યાખ્યા કાર્ય કરવાનો સમય દર. કાર્ય કરવાનો શું છે મિત્રો? સમય દર. જેને શું કહેવાય છે? પાવર કહેવાય. પાવર બરાબર P બરાબર W/T. પરંતુ પ્રવાહ પ્રાપ્તિ સ્થાનમાંથી વિદ્યુત ઉર્જા W બરાબર VQ, P બરાબર W/T, P બરાબર W/T, W બરાબર VQ આમાં મૂકી દેવાના. I બરાબર QT, Q બરાબર IT, તો P બરાબર અહીં શું થાય બોલો? આનું સૂત્ર શું થાય? Q બરાબર IT, Q અને અહીંયા I. તો બોલો સૂત્ર શું થાય? P બરાબર V, Q એટલે IT મૂકો, છેદમાં T મૂકો, TT કેન્સલ. શું વધ્યા બોલો? P બરાબર VI. એક આ સૂત્ર મળી ગયું. હવે બધામાં કિંમત મૂકવાની. V બરાબર IR મૂકવાના. તો નવું એક સૂત્ર મળે. P બરાબર બોલો I²R મળે. આવી ગયું જો. P બરાબર I²R. P ના બે સૂત્ર મળ્યા. P બરાબર VI મળે, P બરાબર I²R. ત્રીજું એક સૂત્ર I બરાબર V/R મૂકો તો V²/R². તો શું થાય બોલો? એકવાર RR કેન્સલ થાય. રાઈટ. એકવાર RR કેવો થઈ ગયો? કેન્સલ થઈ ગયો. તો શું થાય બોલો? P બરાબર V²/R. એક આ સૂત્ર. તો બોલો આમ પાવરના કેટલા સૂત્ર મળ્યા? 3. P બરાબર VI, P બરાબર I²R અને P બરાબર V²/R. આ 3 સૂત્ર તમારે મનમાં ફિટ કરી દેવાના. તો 1 વોલ્ટ બરાબર 1 વોટ ગુણ્યા આપણી પાસે સૂત્ર હતું ને? કયું હતું બોલો સૂત્ર? W બરાબર બોલો શું છે? V into Q, V into I. હે ને? 1 વોટ પાવર. P બરાબર VI છે. હા. તો 1 વોટ ક્યારે કહેવાય? 1 વોલ્ટ હોય વિદ્યુત સ્થિતિમાન તફાવત અને 1 એમ્પિયર જેટલો પ્રવાહ વહેતો હોય ત્યારે 1 વોટ પાવર કહેવાય છે. ચાલો પાવરના SI એકમની વ્યાખ્યા. ચાલો પાવરના SI એકમ કોને કહેવાય બોલો? તો જો લખો 1 વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનના તફાવત હેઠળ એક ઉપકરણ 1 એમ્પિયર જેટલો પ્રવાહ 1 વોલ્ટમાંથી 1 એમ્પિયર જેટલો પ્રવાહ જાય ત્યારે ખર્ચાતો પાવર 1 વોટ કહેવાય છે. કેટલા વોટ કહેવાય છે? 1 વોટ કહેવાય. રાઈટ. વિદ્યાર્થી મિત્રો સરસ મજાની તમારી નજર સમક્ષ ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશનની સ્લાઇડ છે. મિત્રો આ એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. પ્લે સ્ટોર પર જઈને તમે આ ડાઉનલોડ પણ કરી શકો છો. ડાઉનલોડ કરશો તો તેમાં તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વઅધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર બીજું ઘણું બધું મળશે. લાઈવ લેક્ચર દરમિયાન લેવાતી PDF અને સાથે સાથે તમને સ્વઅધ્યયન પોથી એકમ કસોટીની PDF પણ આપણી એપ્લિકેશન ઉપરથી મેળવી શકશે અને આ PDF મેળવ્યા બાદ તમે તેની પ્રિન્ટ આઉટ પણ કરી શકશો. તો મિત્રો તમારા મિત્ર સર્કલને શેર કરો, લાઈક કરો, શેર કરો, તમારા મિત્ર સર્કલને આની સાથે જોઈન્ટ પણ કરો.
વિદ્યુત ઉર્જા એટલે શું, તેનો વ્યવહારિક એકમ શું છે, તેની વ્યાખ્યા આપો. તો જો વિદ્યુત ઉર્જા W બરાબર P ગુણ્યા T લખ્યા તો પાવર અને સમયનો ગુણાકાર એટલે શું કહેવાય, વિદ્યુત ઉર્જા કહેવાય છે. રાઈટ. વોટ એ બહુ નાનો એકમ છે. વોટ કેવો એકમ છે મિત્રો, ખૂબ જ નાનો એકમ છે. મોટો એકમ કિલો વોટ છે. પાવર અને સમયના ગુણાકારને જેટલો હોય છે, વિદ્યુત ઉર્જા કોના જેટલી હોય છે બોલો, પાવર અને વિદ્યુત ઉર્જા કોના જેટલી હોય છે, પાવર અને સમયના ગુણાકાર જેટલી હોવાથી તેનો એકમ વોટ પ્રતિ વોટ ઇન્ટુ કલાક છે. 1 વોટ અવર એટલે 1 વોટ પાવર 1 કલાક સુધી વપરાય તો વપરાતી વિદ્યુત ઉર્જા 1 વોટ અવર કહેવાય. એટલે કહેવાય મિત્રો 1 વોટ અવર કહેવાય છે. ચાલો, 1 કિલો વોટ અવર એટલે કેટલા જૂલ, તો 3.6 ગુણ્યા 10⁶ જૂલ. આ તમને હેતુલક્ષી પ્રશ્નમાં મોસ્ટ ટાઈમપી પ્રશ્ન છે, પૂછાય જ, એટલું મનમાં ફિટ કરી દેજો. ચાલો, વિદ્યુત પ્રવાહ દ્વારા અપાતી ઉર્જાનો દર શેના વડે નક્કી થાય, તો વિદ્યુત પ્રવાહ દ્વારા ઉપકરણે અપાતી વિદ્યુત ઉર્જાનો દર પ્રાપ્તિ સ્થાનનો વિદ્યુત પાવર નક્કી કરે છે. જ્યારે ઉપકરણનો પાવર એટલે તેને મળતી ઉર્જામાંથી તે કેટલા દરે વિદ્યુત ઉર્જા ખર્ચે છે એ નક્કી કરે છે. એટલે એ આપણે ડાયરેક્ટ આન્સર લખવાનો, વિદ્યુત પાવર વડે નક્કી થાય. થેન્ક્સ ફોર વોચિંગ. તો મિત્રો અહીંયા આપણે આજનું ચેપ્ટર પૂરું કરીએ છીએ. ચેપ્ટર નંબર 11 નવા સિલેબસ મુજબ આપણે અહીંયા પૂરું કર્યું. જો તમે બાકી છો આગળના વિડીયો જોવાનું, ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે. તમામ PDF પણ જોતી છે તો આપણી એપ્લિકેશનની વિઝિટ કરો, ઓશન કોચિંગ ક્લાસીસ. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો મિત્રો, નવા ચેપ્ટર સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.